હેલો મિત્રો, આજે આપણે ટ્રેક્ટર લઈને વાડી આવ્યા છે. 6-7 ગાડી થઈ ગઈ છે, બધી ગાડામાં ભરી લેવાની છે. વરસાદની આગાહી છે એટલે બધી ગાડી ઘરે લઈ જવાની છે. ટ્રેક્ટર હરખું ચાલે છે ને? ન આવતું હોય તો કોમેન્ટમાં જણાવજો. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉડે તો હા, નકર બાવળિયામાં ઘા.